નોબતની વર્ષ 2020-21ની લવાજમ યોજનાનો લાભ લેવાનું ચૂકશો નહીં. લવાજમ સ્વીકારવાનું હજુ ચાલુ જ છે. ચાર આકર્ષક લવાજમ યોજનાઓમાંથી આપની મનપસંદ યોજના સિલેક્ટ કરી વર્ષભરના વાંચન સાથે 2 લકી ડ્રોનો લાભ મેળવો. સાથે જ ઝડપી સમાચાર માટે વોટ્સએપ ન્યૂઝ અપડેટ વડે સીધા તમારા સ્માર્ટફોનમાં મેળવો બ્રેકિંગ ન્યૂઝ. વર્ષ 2019-20ની લવાજમ યોજનાનો મેગા ડ્રો તથા વર્ષ 2020-21નો મિની ડ્રો ટૂંક સમયમાં જ યોજાશે. નમસ્કાર, આજે તારીખ 15 જૂન, સોમવાર. નોબત ન્યૂઝ ફ્લેશમાં હું ઈશા જોશી. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. છેલ્લા 9 દિવસથી પેટ્રોલ અને ડીઝલના ભાવ સતત વધી રહ્યા છે. 9 દિવસમાં પેટ્રોલ ડીઝલમાં 5.25 રૂપિયાનો ભાવ વધારો થયો છે. રાજ્ય સરકારે પેટ્રોલ અને ડીઝલમાં લીટર દીઠ વધુ ₹2નો ભાવ વધારો કરવાની ઘોષણા કરી છે. આજે મધ્યરાત્રિથી આ ભાવ વધારો અમલી બનશે. ઉલ્લેખનીય છે કે ક્રૂડ ઓઇલના ભાવમાં વધારો થયો નથી, પરંતુ લોકડાઉનમાં ટેક્સની આવકમાં થયેલી ખોટ પૂરવા સરકાર પેટ્રોલ ડીઝલના ભાવ વધારી રહી છે. એટલે કે કોરોના સંકટકાળમાં લોકોને રાહત આપવાને બદલે સરકાર પોતાની તિજોરી ભરવાનો પ્રયાસ કરી રહી છે. પેટ્રોલ ડીઝલમાં 1 સાથે ₹2ના ભાવ વધારાથી લોકોની સળગતી આર્થિક સમસ્યા પર પેટ્રોલ છાંટવામાં આવ્યું હોય તેવી લાગણી ફેલાય છે. છોટી કાશી કહેવાતા જામનગરનું પ્રસિદ્ધ શ્રી બાલા હનુમાન મંદિર લોકડાઉનને કારણે લગભગ છેલ્લા 3 મહિનાથી દર્શનાર્થીઓ માટે બંધ હતું. આજે સવારથી મર્યાદિત સમય માટે મંદિરમાં દર્શનાર્થીઓને ક્રમશઃ પ્રવેશ આપવામાં આવ્યો હતો. સોશિયલ ડિસ્ટન્સિંગ સહિતના નિયમોનું પાલન કરી ભક્તોએ ભગવાનના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. જામનગરમાં ગઈકાલે 1 સાથે કોરોનાના 8 કેસ સહિત 24 કલાકમાં 9 કેસ નોંધાતા હાહાકાર થયો છે. કોરોનાનું સંક્રમણ બેકાબૂ બનતા ગાંધીનગરથી ચીફ પર્સનલ ઓફિસર ડૉક્ટર નવનાથ જામનગર દોડી આવ્યા હતા. તેમણે જામનગર જિલ્લા કલેક્ટર, કમિશનર, જીજી હોસ્પિટલના હોદ્દેદારો વગેરે સાથે બેઠક યોજી હતી. બેઠકમાં શહેર તથા જિલ્લામાં વધી રહેલા કોરોના સંક્રમણને ડામવા વ્યૂહરચના ઘડવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે આજે સાંજે દેવભૂમિ દ્વારકા જિલ્લામાં કોરોનાનો વધુ 1 કેસ નોંધાયો છે. આ દર્દીને શ્વાસ લેવામાં તકલીફ થતાં જીજી હોસ્પિટલના ICUમાં સારવાર આપવામાં આવી રહી છે. ગુજરાત બોર્ડનું આજે ધોરણ 12 સામાન્ય પ્રવાહનું 76.29% પરિણામ આવ્યું હતું. રાજ્યમાં કુલ 522 વિદ્યાર્થીઓએ A1 ગ્રેડ મેળવ્યો છે. રાજ્યમાં પાટણ જિલ્લાનું સૌથી ઊંચું 86.67% પરિણામ આવ્યું છે, જ્યારે સૌથી નીચું 58.26% જૂનાગઢ જિલ્લાનું પરિણામ આવ્યું છે. જામનગર જિલ્લાનું 78.33%, જ્યારે દેવભૂમિ દ્વારકા જિલ્લાનું 77.91% પરિણામ આવ્યું છે. હાલારમાં જોડિયા કેન્દ્રનું સૌથી ઊંચું 94.85% પરિણામ આવ્યું છે. જામનગર જિલ્લામાં 20 વિદ્યાર્થીઓએ A1 ગ્રેડ મેળવ્યો છે, જ્યારે 368 વિદ્યાર્થીઓએ A2 ગ્રેડ મેળવ્યો છે. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં કોઈ વિદ્યાર્થીએ A1 ગ્રેડ પ્રાપ્ત થયો નથી, જ્યારે દેવભૂમિ દ્વારકા જિલ્લામાં 67 વિદ્યાર્થીઓએ A2 ગ્રેડ મેળવ્યો છે. આ હતા આજના મુખ્ય સમાચારો. ફરી મળીશું. જય હિન્દ, જય હાલાર.